હેલો એવરીવન, આજે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ નેગેટિવ સેન્ટેન્સીસ શીખવાના છીએ. એટલે કે સાદો ભવિષ્યકાળ નકારાત્મક વાક્ય, એટલે કે ભવિષ્યની અંદર કોઈ ક્રિયા હું કરીશ નહીં અથવા તો કરવાનો નથી એવું દર્શાવવા માટે સિમ્પલ ફ્યુચર ટેન્સ નેગેટિવ સેન્ટેન્સીસનો ઉપયોગ થાય છે. તો આપણે પહેલાં તો એની વાક્યરચનાઓ જોઈ લઈએ. એની વાક્યરચના છે સબ્જેક્ટ એટલે કર્તા, પછી વિલ નોટ અને ક્રિયાપદનું મૂળ રૂપ કર્મ અને અન્ય શબ્દ. તો એક્ઝામ્પલ જોઈએ. હિલ ક્યારેય હિમાલય પર્વત ચડશે નહીં. હવે ક્યારેય કોઈ ક્રિયાઓ કરતો નથી એવું દર્શાવવા માટે નેવર શબ્દનો પણ ઉપયોગ થતો હોય છે. તો હિલ વિલ નેવર ક્લાઇમ્બ હિમાલય, બરાબર. તો હિલ ક્યારેય હિમાલય પર્વત ચડશે નહીં, તો વિલ નોટની જગ્યાએ નેવર શબ્દ પણ વાપરી શકો છો. કર્તા તરીકે હિલ આપેલું છે, એની પછી વિલ નેવર, ચડશે નહીં પર્વત ચડવું એટલે ક્લાઇમ્બ કરવું, હિમાલયા એટલે હિલ ક્યારેય હિમાલય પર્વત ચડશે નહીં. બીજું, હું બિટકોઇનમાં પૈસા રોકીશ નહીં, બરાબર. રોકીશ નહીં, કોઈ ક્રિયાઓ કરીશ નહીં એવું દર્શાવાય છે. શરૂઆતની અંદર કરતા હું આપેલું છે, તો આઈ વિલ નોટ ઇન્વેસ્ટ. ઇન્વેસ્ટ એટલે રોકવું. આઈ વિલ નોટ ઇન્વેસ્ટ મની ઇન બિટકોઇન. એની પછીનું ઉદાહરણ જોઈએ. ક્લાસમાં તેણી વાક્યો બનાવશે નહીં, એટલે બનાવશે નહીં એવો વર્ડ્સ વપરાય છે. અહીંયા કર્તા તરીકે આપણને કોણ આપેલું છે? તેણી. એટલા માટે અંગ્રેજી વર્ડ શું થશે? શી. અને બનાવશે નહીં, બનાવવું એટલે મેક. અને વિલ નોટ મેક, શી વિલ નોટ મેક સેન્ટેન્સીસ ઇન ક્લાસ. સેન્ટેન્સીસ વાક્યો, વાક્ય હોય તો ખાલી સેન્ટેન્સ આવશે, અને સેન્ટેન્સીસ એટલે બહુવચન વાક્યો બનાવશે નહીં. એના પછીનું ઉદાહરણ જોઈએ. સંજય લીલો શર્ટ ક્યારેય ખરીદશે નહીં. અહીંયા ફરીવાર ક્યારેય કોઈ ક્રિયા કરતું નથી એવો શબ્દ દર્શાવે છે, તો શું આવશે? વિલ નોટ કે વિલ નેવર? તો કે વિલ નેવર. સંજય કરતા તરીકે કોણ આપેલો? સંજય. તો સંજય વિલ નેવર પરચેસ. ખરીદવું એનો શબ્દ થાય છે પરચેસ. સંજય વિલ નેવર પરચેસ ગ્રીન શર્ટ. સંજય ક્યારેય પણ લીલો શર્ટ ખરીદશે નહીં એવો એનો મતલબ થતો હોય છે. હવે આપણે આ વાક્યોમાં શીખી ગયા કે શરૂઆતની અંદર કર્તા આવશે, એના પછી વિલ નોટ અથવા તો વિલ નેવર શબ્દ, અને એની પછી હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ વપરાય છે. આવી રીતે વાક્ય રચનાઓ બનતી હોય છે. હવે એક વાક્ય બનાવીએ. હું મારા ભાઈને ક્યારેય ખીજાઈશ નહીં. ખીજાવવું એટલે સ્કોલ્ડ કરવું એવો એનો મતલબ થતો. અંગ્રેજીમાં એને સ્કોલ્ડ કહેવાય. તો હું કર્તા તરીકે કોણ આપેલું છે? હું. આઈ વિલ નેવર સ્કોલ્ડ, ક્યારેય ખીજાઈશ નહીં, એટલા માટે નેવર સ્કોલ્ડ માય બ્રધર. છઠ્ઠું ઉદાહરણ. અમારી કંપની તમને ક્યારેય છોડશે નહીં. તો અમારી કંપની એ આપણો કર્તા થયો, તો એના માટે કયો વર્ડ આવશે? અવર કંપની. ક્યારેય આવેલું છે એટલે વિલ નેવર લીવ યુ. લીવ એટલે છોડી દેવું. વિલ નેવર લીવ યુ, તમને ક્યારેય પણ છોડશે નહીં મતલબ થતો હોય છે. હવે આપણે બધા ઉદાહરણ જોઈ ગયા છીએ અને ખબર પણ પડી ગઈ છે ક્યારે વિલ નોટ આવશે અને ક્યારે વિલ નેવર આવશે. તે કોઈની મજાક કરશે નહીં. મજાક કરવું એટલે ફન કરવું એવો થાય, બરોબર. આમાં ક્યારેય એવો શબ્દ લખેલો નથી, એટલા માટે શું આવશે? વિલ નોટ આવશે. શરૂઆતમાં કર્તા તરીકે કોણ આપેલું છે? અહીંયા તે, એટલા માટે શબ્દ આવશે હી. વિલ નેવર મેક ફન, ક્યારેય પણ કોઈની મજાક કરશે નહીં. ઓફ એનીવન. એનીવન એટલે કોઈની પણ મજાક કરશે નહીં એવો એનો મતલબ થતો હોય છે. આઠમું ઉદાહરણ. હું 2 વર્ષ સુધી મારા નખ કપાવીશ નહીં. કાપવાની ક્રિયા છે, કાપવું એટલે કટ કરવું, અને કપાવીશ નહીં. કર્તા તરીકે અહીંયા કોણ આપેલું છે? હું. એટલે આવશે, શરૂઆત ક્યાંથી થશે? આઈ થી. આઈ વિલ નોટ કટ માય નેલ, એટલે મારા નખ ફોર નેક્સ્ટ 2 year. હવે ફોર શબ્દ છે એ ટૂંકો સમયગાળો દર્શાવવા માટે વપરાય છે, એટલે નેક્સ્ટ 2 year. કોઈ ચોક્કસ શબ્દ આપેલો હોય, અહીંયા 2 વર્ષ ચોક્કસ સમયગાળો તમને કીધો છે કે 2 વર્ષ, ત્યારે ફોર શબ્દ વપરાય છે. અને અનિશ્ચિત સમય હોય તો સિન્સ શબ્દ છે એ વપરાતો હોય છે. એટલે આઈ વિલ નોટ કટ માય નેલ ફોર નેક્સ્ટ 2 years. 2 વર્ષ સુધી મારા નખ છે હું કપાવીશ નહીં. એની પછી
તેણી ભણશે નહીં. કર્તા તરીકે અહીંયા કોણ આપેલું છે? તેણી. અને એના પછી will not study. તેણી ભણશે નહીં એવો એનો મતલબ થતો હોય છે. તેજલ કાર ધોશે નહીં. ભવિષ્યમાં નજીકમાં કોઈ ક્રિયા કરવાની નથી એવું દર્શાવે છે. કર્તા તરીકે અહીંયા આપણે કોણ આપેલું છે? તેજલ. શું કરશે નહીં? will not wash. ધોવું એટલે એનો અંગ્રેજી વર્ડ થાય wash. will not wash car. એટલે આપણે આ બધા ઉદાહરણો પરથી ખબર પડી કે ભવિષ્યના નજીકમાં કોઈ ક્રિયાઓ કરવાના નથી. મજાક કરશે નહીં, કપાવીશ નહીં, ભણશે નહીં, ધોશે નહીં. આવા બધા વર્ડ્સ ઉપરથી આપણે ખબર પડે કે આ સાદા ભવિષ્યકાળના નકારાત્મક વાક્યો છે. અને એના ઉપરથી will not અને will never શબ્દ ક્યારે મુકાય એ પણ હું તમને ફરીવાર કહી દઉં કે જ્યારે ભવિષ્યમાં કોઈ ક્રિયાઓ કરવાના નથી એના માટે will not વર્ડ્સ વપરાય છે. અને ક્યારેય કોઈ ક્રિયાઓ કરવાના નથી એના માટે will never શબ્દ છે વપરાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અને આગળનો જે વિડીયો છે એ હવે ફરીવાર ટૂંક સમયની અંદર આપણે જોઈશું.